ગરીબની ગાથાની ગાથા સુણી ગરીબની ગુણની દીકરા જો માયા માજો સોય ગુણ મારા શ્રી હરિ કરજો સહાય ઉદાહરણ પવિત પાવન નિર્મતો છો દયાળ જોઈ મેરો શ્યામ શ્યામડા સુધાઈ લેજો સંભાળ ઘણા ગુના ઘન શ્યામની તમે બક્ષ્યા ગયા સીધના દેવ ગુના ગોવિંદ મારા બક્ષજો બહુરીધના તમારા ને તમ વિના નથી અન્ય કોઈ આધાર રે જણો છો જગદીશ તમે શું કહું વારંવાર જેના જે આશ્રિત છે પ્રભુ તેની છે તેને લાજ તે વિના ત્રિલોક રમાયનું કોણ તુમારાજ દયા સારો હરિ તમને વળી વળી વિનંતી કરો અવર વિજાઓ પાય દીન નથી આવતું દુઃખનો સ્વરૂપ જે કહેવાનો હતો તે કહ્યું હરિ કૃષ્ણ જોડે ચુગ હાથ દિન
રામાનંદમય સદમ ચલાવ્યો અજ્ઞાતિ મોટા કર્યા મોટા અમરચાર્યા ગઢપુરે પેદી સદાથી કરી અંતર જ્ઞાન થયા લીલા હરિકની સંસે પ્રમા ઉચ્ચરી હરિકૃષ્ણ મહારાજ કરી મંગળમૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુરૂપા ભક્તિ કર્મસ્તસી હરે તમે સદાય કૃપા પરમ દયાળુ છો તમે શ્રી કૃષ્ણ સર્વાધીશ પ્રથમ તમને પરણમો વારંવાર શીશ તમેવ માતા પિતા તમેવ બંધુ દશકા તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ સર્વં મમ દેવ દેવ સીતાનામ સકલ નિહંત સત્તમ ભક્તિ દ્રવિણમ વિદતા તાતસ્માનામ મનસે સ્થાનમ તનોતુ કૃષ્ણો કિલમંગલમ કાયેન વાચા મનસેન્દ્રિયેવા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવા કરોમિ યત્ન જગન્નાથ પરસ્મૈ નારાયણાય સમર્પયામિ સ્વામિનારાયણ ભગવાનની જય લક્ષ્મીનારાયણ દેવની જય સૌને જય શ્રી સ્વામિનારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ
यं वेदे क्रमतः पदेश्च झटया गायन्ति सामर्ष्यः ध्यानिनात्मनियं महे प्रतिदिनं पश्यन्ति योगेश्वराः यत्पारं निगमाविदुर्न सहजाः नन्दाय तस्मै नमः नन्दाय तस्मै नमः ॐ अवतारिणे श्री स्वामिनारायणाय नमो नमः ॐ श्री हरिकृष्णाय नमो नमः ॐ श्री घनश्यामाय नमो नमः स्वामिनारायण आज तारीख 5/2/2026 महावत चौथ गुरुवार विक्रम संवत 2082 વચનામૃત કટડા ઉચ્ચ પ્રકરણનું પહેલું શું હતો પ્રશ્ન? પ્રશ્ન ક્લિયર દેશ કાળ ક્લિયર હતો એ ના થાય તો પણ ભગતના ભગવાનનો વિધિ થાય એ માટે શું સમજણ કરી ત્યાર પછી શંકરને કયો પ્રસંગ સ્વીકાર થયો તો ભગવાને કહ્યું એક તો ભગવાનના ભક્તને વૈરાગ્ય જોઈએ અને બીજું આત્મનિષ્ઠા કરવી જોઈએ. જો વૈરાગ્ય ન હોય તો જેમ ભગવાનનો ભક્તિ કરે એની સુંદર પદાર્થ દેખાય તો તેમાં આપણે પૂર્તિ થઈ જાય એ મોટું વિજ્ઞાન થઈ જાય. આત્મનિષ્ઠા ન હોય તો જ્યારે એમાં દુઃખ આવે એને વૃત્તિ ચોથાઈ જાય અને એ પછી સારું લાગે ભગવાનનો ભક્તને આત્મનિષ્ઠા રહો અને વૈરાગ્ય રહો એના યશકારે ભૂલા થાય તો પણ એને એના ભજનમાં વિઘ્ન થાય. શ્રીજી મહારાજનું કૃપા વચનામૃત. મહારાજે સ્વયં પરમહંસને પ્રશ્ન પૂછ્યો છે કે પરમેશ્વરના ભક્તને ભૂંડા દેશકાળાદિકનો યોગ થાય તોય પણ ભગવાનની ભક્તિમાં વિઘ્ન થાય નહીં એવી શી સમજણ છે? કે મહારાજે એનો પ્રત્યુત્તર આપતા કહ્યું કે ભગવાનને ભક્તિ કરતો હોય, ભગવાનને ભજે, તેને એક તો દ્રઢ વૈરાગ્ય અને બીજી આત્મનિષ્ઠા જોઈએ. મહારાજ કે જો વૈરાગ્ય ન હોય તો જ્યારે મન ગમતું પદાર્થ મળે ત્યારે જેમ ભગવાનમાં પ્રીતિ કરે છે તેમ બીજા પદાર્થમાં પણ ભગવાનના જેવી પ્રીતિ થઈ જાય. અને જો આત્મનિષ્ઠા ન હોય તો જ્યારે દેહમાં સુખ દુઃખ આવે ત્યારે ભક્તની વૃત્તિઓ ચૂથાઈ જાય અને પછી જેને સુખદાયી જાણે તેમાં પ્રીતિ કરે અને જેને દુઃખદાયી જાણે તે સાથે દ્વેષ કરે. એવી રીતે એની બુદ્ધિ છે એ ભ્રષ્ટ થઈ જાય છે. માટે ભગવાનના ભક્તને આત્મનિષ્ઠાને વૈરાગ્ય એ બે અતિશય દ્રઢ જોઈએ. શા માટે? જે વૈરાગ્ય કરીને તો ભગવાનની મૂર્તિ વિના બીજા માયિક આકાર માત્ર ખોટા થઈ જાય છે.
વૈરાગ્યથી કયા માયિક આકાર? માયિક આકાર એટલે પ્રકૃતિ પુરુષથી લઈ અને તૃણ પર્યંત જેટલા પણ યત કિંચિત પદાર્થ માત્ર છે એ બધા માયિક છે. એમાં દેહ પણ આવી ગયો, દેહના સંબંધી પણ આવી ગયા અને ભૌતિક પદાર્થો પણ આવી ગયા. એક ખોટા થઈ જાય બધાય, જીવમાંથી નીકળી જાય ત્યારે એમ જાણવું કે હવે દ્રઢ વૈરાગ્ય થયો છે. ત્યાં સુધી જે વૈરાગ્યની દ્રઢતા નથી. જ્યાં સુધી દેહ સાચો મનાય, દેહના સંબંધી સાચા મનાય અને આ પૃથ્વી ઉપર પ્રકૃતિથી લઈને તૃણ પર્યંત જે કાંઈ પદાર્થ માત્ર છે એમાં એ બધું સાચું મનાય ત્યાં સુધી હજી વૈરાગ્યની દ્રઢતા નથી. મહારાજે એમ કીધું કે માયિક આકાર માત્ર ખોટા થઈ જાય જો વૈરાગ્ય હોય તો, પણ જ્યાં સુધી એની સત્યતા જણાય છે ત્યાં સુધી વૈરાગ્યનો અભાવ છે એમ સમજવું. એવું નથી કે જીવવાનું બંધ કરી દેવું, એ તો દેખાય છે, આંખો છે એટલે દેખાય, પણ કેવા જાણે એને નાશવંત જાણે, કહેતા એમાં પ્રીતિ કરે નહીં. મોટા થઈ જાય એનો મતલબ શું? એને પ્રીતિ થાય જ નહીં. ગમે એવી ગાડી હોય, ગમે એવો બંગલો હોય, ગમે એવા હીરા જડિત માણેક જડિત હાર હોય, પણ એમાં એને પ્રીતિ થાય નહીં, એને આસક્તિ ન થાય, એનાથી એ નિષ્પૃહ થઈ જાય, એની સ્પૃહા રાખે નહીં, એને મેળવવા માટે પ્રયત્ન કરે નહીં, એને મેળવવા માટે અનીતિ કરે નહીં, એને મેળવવા માટે ભ્રષ્ટાચાર કરે નહીં. સાચું જણાય તો થાય ને અનીતિ, ખોટું જણાવવું હોય તો પથરો મેળવવા માટે અનીતિ કરીએ છીએ. એ તો રસ્તા મળે જ છે, જેને આમને લઈ લઈએ તો મળી જાય. એની માટે કોઈ ભ્રષ્ટાચાર કરીએ, શેની માટે ભ્રષ્ટાચાર થાય? કિંમતી પદાર્થો એને મેળવવા માટે ભ્રષ્ટાચાર થાય, અનીતિ થાય, અયોગ્ય ઘાટ સંકલ્પ થાય. પણ જો એને માયિક જાણ્યા હોય અને નાશવંત જાણ્યા હોય, ખોટા જાણ્યા હોય તો થાય? તો ના થાય. લોયાના ઘેલા કોળિયા હતા. જો દુષ્કાળનો સમય, દુષ્કાળ કાપવા માટે સુરત તરફ એને એના પત્ની બે આવતા હતા. માથે પોટલું હશે જે કે હશે થોડું ઘણું, કે દુષ્કાળમાં કંઈ ગામડામાં મળતું નહીં તો સુરત જઈએ ને કંઈક કામ ધંધો કરીએ કે કંઈક મળે ખાવા પીવાનું. દુષ્કાળ કાઢવો તો કરો ને. ચાલતા ચાલતા રસ્તામાં કંઈક સોનાની વસ્તુ પડી હશે, સોનાની લકડી જેવું કંઈ હશે, એટલે આગળ ઘેલા કોળી પાછળ એના પત્ની હતા. એટલે ઘેલા કોળીએ જોયું એટલે એણે શું કર્યું? એને દેખાડો એટલે એના ઉપર ધૂળ નાખી દીધી. એની પત્નીએ આ દ્રશ્ય જોયું એટલે આગળ જઈ અને એના પત્નીએ પૂછ્યું એના પતિને કે એ શું હતું ને શું કર્યું તમે? કે આવી રીતે સોનાની લકડી કે પડ્યું તો તારી બુદ્ધિ એમાં જાય નહીં એટલા માટે મેં શું કર્યું કે એના ઉપર ધૂળ નાખી દીધી. એના પત્ની કહે તમે તો ધૂળ ઉપર ધૂળ નાખી. વિચાર કરો સમજણ કેટલી દ્રઢ હશે. તમે તો આ ધૂળ ઉપર ધૂળ નાખી. એને તો હજી સોનું દેખાણું પહેલા કોઈને કે સોનું છે. એને એ વ્યક્તિ હતી પણ એના પત્નીએ તો જીવમાંથી કાઢી નાખ્યો. વિચાર કરો, તમે તો ધૂળ ઉપર ધૂળ નાખી. એ તો ગરીબ હતા, દુષ્કાળ હતો. સોનાની લકડી કેટલી કામ લાગે દુકાળમાં, જ્યાં પેટમાં પૂરતું ખાવાનું અન્ન ન મળતું હોય અને આવું પદાર્થ મળે તો એ વેચીને કે કંઈક હોય તો કંઈક ખરીદી શકાય દાણા પાણી. પણ તોય વિચાર કરો એની વૃત્તિ એમાં ગઈ નહીં. તો એને કેવો વૈરાગ્ય થઈ ગયો હશે? આ વૈરાગ્યની દ્રઢતા છે. માયિક આકાર માત્ર છે એ ખોટા થઈ જાય છે. પછી એને કોઈ પણ માયિક પદાર્થમાં આસક્તિ થતી નથી, એની વૃત્તિ એમાં ફેલાતી નથી. જેને ભગવાનની મૂર્તિ
એને જ દ્રઢ વૈરાગ્ય થાય, બાકી ન થાય. મહિમા સમજવો પડે ભગવાનનો, તો વૈરાગ્ય થાય, આમ નામ ન થાય. એટલે જે વચનાવ્રતો છે ભગવાનના મહિમાના, જ્યાં જ્યાં ભગવાનનો મહિમાનું વર્ણન કર્યું છે એ મહિમા શ્રવણ કરવો, વાંચન કરવું, તો એ મહિમા જીવમાં દ્રઢ થાય. પણ એ સિવાય થાય નહીં. તો આપણી પાસે સારી ગાડી આવે તો ઉતરતી ગાડી હોય એમાંથી મન આપણું ઉતરી જાય છે ને. સારામાં સારી ગાડી આવે તો પછી સાયકલ ઉપર આપણે દ્રષ્ટિ કરીએ. જે સાયકલને 5 વાર દિવસમાં ધોતા હોય, સાફ કરતા હોય, પણ એની સામે મર્સિડીઝ આવી જાય તો આપણા ઘરે પછી સાયકલ સામે દ્રષ્ટિ કરે, ધૂળ ખાતી હોય ને. જો ઘણા ઘરે સ્કૂટરના સાયકલ ધૂળ ખાતા હશે, મોટી ગાડી આવી ગઈ એટલે સાયકલ ને ધૂળ ખાય. એમ મહિમા આપણને થઈ ગયો. મર્સિડીઝ સામે આની કોઈ કિંમત નથી, મૂર્તિ સામે તો એકેય પદાર્થની કિંમત નથી. ભગવાનની મૂર્તિ સામે તો આ એકેય પદાર્થની કોઈ કિંમત નથી. એ ચિંતામણી તુલ્ય છે. મૂર્તિ શું છે કે તમે જે સંકલ્પ કરો એ સંકલ્પ પૂરા થાય. ચિંતામણી તુલ્ય છે મૂર્તિ. તો પછી આપણે બીજા પદાર્થમાં શા માટે વૃત્તિ ફેલાવી કે આસક્તિ કરવી? જે મૂર્તિ જ આપણને પ્રગટ મળી ગઈ છે, પણ આપણે શું છે કે મૂર્તિ સામે જોતા નથી. મળી તો ગઈ છે પણ દ્રષ્ટિ એમાં રહેતી નથી. જેવું સારું પદાર્થ દેખાય એટલે વૃત્તિ ફાટી જાય, મૂર્તિ ભૂલી જાય ને એમાં છોડી જાય. એટલે વૈરાગ્યની દ્રઢતા થતી નથી. કે વૈરાગ્યની દ્રઢતા ભગવાનનો મહિમા સમજવાથી થાય છે. અને આત્મનિષ્ઠા કરીને માયિક સુખ અને દુઃખ તે ખોટા થઈ જાય છે. આત્મનિષ્ઠા શું થાય? માયિક સુખ અને દુઃખ બે ખોટા થઈ જાય. સારું પદાર્થ મળે તો આનંદ ના આવે, અને પદાર્થ વયું જાય તો દુઃખ ન થાય. દેહના સંબંધી વયા જાય તો દુઃખ ન થાય. એટલે આપણે કઈ એની માટે ઉત્સવ આનંદ નથી કરવાનો, પણ અંતરમાં એને ધ્રાસકો ન પડે, હાર્ટ એટેક ના આવે. એને બહુ પ્રીતિ જોડી રાખવી હોય જેની સાથે, એટેક આવી જાય ને વયા જાય તો એની માટે જ સર્વસ્વ હોય. કે માયિક સુખ અને દુઃખ આ બંને છે શું થઈ જાય? ખોટા થઈ જાય. એટલે આત્મનિષ્ઠા છે એ ખૂબ જરૂરી છે. મોટા ભાગે એવું દેખાય છે કે કોઈ સંપત્તિથી મોટા હોય, કોઈ અધિકારથી મોટા હોય જગતમાં, એને જ આપણે જગત તો એને જ મોટા ગણે ને. એટલે એવા મોટા ગણાતા અથવા તો વિદ્યા કળા વગેરેના નિષ્ણાતપણાથી અગર કોઈ મોટા કાર્ય કરવાથી પૂજ્યપણાને પામેલા હોય, આવા કેટલાય મોટા પુરુષોની દયા એ દયાપાત્ર હોય. મોટા પુરુષો પણ દયાપાત્ર હોય જગતમાં. જુઓ, બધું છે એની પાસે, સંપત્તિ છે, વિખ્યાતિ છે, બધું છે. કેમ કે હંમેશા એ લોકો સન્માનમાં જ રહેલા હોય. આખી જિંદગી એને માન મળતું હોય, સન્માન મોટા હોય, કોઈ પણ ફિલ્ડમાં મોટા હોય તો એને સહજ સ્વભાવે સન્માન મળતું હોય. એટલે એ સન્માન આપણે ઘણી વાર શું પોતાની યોગ્ય કરતા વધારે સન્માન મળતું હોય. જેમ કે રાજકારણીઓ, જો એની યોગ્યતા કરતા વધારે સન્માન મળે ને. યોગ્યતા કાંઈ ના હોય, ભલે 4 ચોપડી હોય, પણ મિનિસ્ટર હોય તો આઈએએસ ને નમવું પડે ને એની પાસે. એના નમવું પડે. આઈએએસ ની બદલી કોના હાથમાં? એ ચોથી ભણેલાના હાથમાં થઈ જાય. આવું તો કેવળ ભારતમાં જ બને કે આવા 4 ચોપડી ભલે ભણેલા મિનિસ્ટર ભલે કોઈ કરતા કમ ન હોય, કોઈ એજ્યુકેશન મિનિસ્ટર પણ હોય, 2 ચોપડી ભણેલો બની જાય શું? શિક્ષણ મંત્રી. પછી શું કરે? શિક્ષણનું ધનોત કાઢી નાખે. આવું થાય. અમુક અનામતો હોય, અનામતની કારણે ડોક્ટર બની ગયા હોય, પછી શું કરે? ઓપરેશન કરીને કાતર પેટમાં રાખી દે. 40% વાળાને મળી જાય ડિગ્રીઓને, એને બધી વેકેન્સી મળી જાય. શું કરે? યોગ્યતા વગર પદવી ઉપર આવી જાય, અધિકાર ઉપર, એટલે સન્માન તો ઘણું મળે. પણ એનામાં એટલે વધારે પડતી પ્રશંસા કરી ગુણગાન બધા ગાતા હોય.
એટલે એનામાં ખોટો અહંકાર આવે. ખોટો અહંકાર એનામાં આવી જાય એટલે એ પોતાને પછી પવિત્ર જ માને કે અમારે જેવું મોટું કોઈ નહીં, અમારે જેવું પવિત્ર પૂજ્ય કોઈ નહીં જગતમાં. એને બહુ સન્માન મળે એટલે આ બધા કાંટાઓ ઉદય થાય. એટલે જેટલા હાર ઓછા મળે એટલું સારું. બહુ હાર કરવાથી શું થાય, આપણે કાંટા પાછા ઉગે અંદર. એક તો પડ્યું જોઈએ ખૂણામાં. માન સન્માન તો કોને ના પડ્યું હોય, બધાને પડ્યું હોય. એટલે એ કાંટાઓ ઉગે ને એટલે પછી શું થાય, પોતાની ખામીઓ દેખાય નહીં જીવનમાં, એને ખૂબીઓ જ દેખાય. કેમ કે આગળ પાછળ ચમચાગીરી કરવા વાળા વધારે હોય, મોટા હોય, સત્તાની રૂએ મોટા હોય, એની આગળ પાછળ ચમચાઓ વધારે હોય. આવા મિનિસ્ટર હોય એની પાછળ આગળ પાછળ ચમચાઓ વધારે હોય ને. પોતાનું કામ કઢાવી લેવું એમ કે આપણને ભાઈ આ મંત્રી ઓળખે તો આપણું કામ નીકળી જાય, પોતાનું કામ કઢાવવા માટે. એટલે એને પોતાની ખામીઓ જીવન પર્યંત દેખાય જ નહીં. અને કોઈ દેખાડે તો ગમે નહીં, કોઈ દેખાડે તો ગમે નહીં પાછી. એટલે એને પોતાની ખોટ ખામીઓ ક્યારેય દેખાતી નથી. સામાન્ય માણસ હોય તો બધા ભૂલચૂક બતાવે, પણ આ કરોડપતિ અબજપતિ હોય એને કોઈ કહેવા જાય છે ને, ન્યાય નિયમ સૌ રાખીને, બરાબર ને, ન્યાય નિયમ સૌ રાખીને સમજને સંવાદ. સિંહે માર્યો માંડવીને કોણ કરે ઇન્સાફ. સિંહ મારી નાખે તો એને કઈ કોર્ટમાં થોડી લઈ જવાના છે. સિંહે કોઈને માણસને ફાડી ખાય તો એને પર કેસ ચાલે છે કે ચાલો એને કોર્ટમાં હાજર કરો, અપીલમાં જાઓ. માણસ એટલે ન્યાય નિયમ સૌ રાખને સમજને સંવાદ. સિંહે માર્યો માંડવી કોણ કરે ઇન્સાફ. મોટા હોય એને જલ્દી કોઈ કહેવા ન જાય, ભલે ગમે એટલું ખોટું કરતા હોય તોય શું કે સભામાં ફલાણા ભાઈ દાદા ખાચર છે, ફલાણા ભાઈ પર્વતભાઈ જેવા છે. 1 કરોડ રૂપિયા આપ્યા એટલે દાદા ખાચરની પદવી મળી જાય ને પર્વતભાઈની પદવી મળી જાય. 5 કરોડ આપો તો બધી પદવી મળી જાય કે ફલાણા ભાઈ આવા છે, ફલાણા ભાઈ તેવા છે. પછી એને એની ખામીઓ દેખાય. આટલું બધું સન્માન થતું હોય અને નિયમ ધર્મ કાંઈ ના પાડતો હોય, પૂજા કરતા હોય, તિલક ચાંદલો કરતા હોય, કશું ના કરતા હોય, કેવળ સંસ્થામાં તમને રૂપિયા આપતા હોય, કરોડો રૂપિયા, એટલે દાદા ખાચરના પર્વતભાઈ થઈ જાય. પણ એવા ગુણો કયા એનાથી ગુણો આવી જવાના. એને ખામીઓ કોણ બતાવશે? ગુણાતીતાનંદ સ્વામી લોકોને ગમતા નહોતા. એનું કારણ શું? ખામીઓ બતાવતા હતા એટલે નહોતા ગમતા. જેવું હોય એવું મોઢા ઉપર કહેતા એટલે નહોતા ગમતા. એવા સત્પુરુષ કોઈને ગમતા નથી. જાવું છે બધાને અક્ષરધામમાં. મોટું સન્માન મેળવીને થોડી કઈ અક્ષરધામમાં પહોંચી જવાશે. એ તો અહીંયા તમે સન્માન પ્રાપ્ત કરી શકો પૈસાના જોડે. સાચું સન્માન તો શું છે? તમારામાં રહેલા દિવ્ય ગુણો છે, એ સાચું સન્માન છે. નિયમ ધર્મ તમે જીવનમાં રાખો છો એ જ આપણા માટે સાચું સન્માન છે ને એ જ ભગવાનની સાચી કૃપા છે. આપણે આપણા પંચવર્તમાન પ્રમાણે વર્તી શકીએ, પંચવર્તમાન પ્રમાણે આપણે આપણું જીવન જીવી શકીએ અને અખંડ શિક્ષાપત્રી આદિમાં મહારાજે જે કાંઈ નિયમ કીધા છે આપણને એ આપણે સાચી રીતે પાળી શકીએ. આપણી ઉપર ભગવાનની સાચી કૃપા છે. કૃપા કોને સમજાય? તો પૈસા આવે, ગાડીઓ આવે, બંગલા આવે તો એમ કહીએ ને ભગવાનની ખૂબ કૃપા છે. હકીકતે કૃપા છે એ કઈ કૃપા નથી, ભગવાનનો કોપ જ છે. તો બધો પદાર્થ આવી જાય ભગવાનનો કોપ છે. તમે ધર્મના માર્ગેથી તો ચૂપ થઈ જાવ છો. ભૌતિક વસ્તુ પદાર્થ તો પ્રાપ્ત થઈ જાય પણ દિવ્ય ગુણો ક્યાંથી પ્રાપ્ત થાય? દિવ્ય ગુણો કાંઈ પ્રાપ્ત થતા નથી. એટલે આપણને સાચી કૃપા શું લાગે કે આ બધો વૈભવ મળી જાય ને દેહમાં કુશળ હોય, દેહ સારો હોય, દેહના સંબંધી સારા હોય, બધા સારા હોય, સાનુકૂળ હોય તો આપણે ભગવાનની કૃપા માનીએ. પણ નિયમ ધર્મ કાંઈ ના હોય એનું શું?
અક્ષરધામમાં એનાથી થોડી પહોંચાશે કે ભાઈ ફલાણા ભાઈને એટલી ગાડીઓ છે એટલા બંગલા છે તો એને અક્ષરધામમાં લઈ ગયો એવું છે? શાસ્ત્રમાં એવું કીધું ક્યાંય? કેટલી ગાડીઓ એટલા બંગલા છે એટલા સોનું જવેરાત છે તો એને અક્ષરધામમાં લઈ જાઓ. અક્ષરધામમાં કેવી રીતે જવાશે? નિયમ ધર્મથી પંચવર્તમાન હશે તો જવાશે, આમ જવાશે નહીં. એટલે શું થાય કે આવા જે મોટા છે એને પોતાની ખામીઓ દેખાતી નથી, પણ જો સામાન્ય માણસ હોય તો એને લોકો ટોકે. પાંચમાં એને એનો સ્વભાવ હોય, એ સ્વભાવ ઉપર વાત કરે, ટીકા થાય, એનાથી શું થાય? એનું ઘડતર થાય. અને જે અપમાન સહન કરતા હોય એનું ઘડતર જલ્દી થાય. સત્સંગમાં અપમાન થતું હોય અને એ અપમાનને સહન કરે, ઘડતર તો થાય ને. સ્વભાવ ઉપર ટોકે કોઈ સાધુ અને આપણે સહેજે સહેજે એને આપણા આત્મ કલ્યાણ માટે લઈએ તો એનું ઘડતર થાય. નહીં તો ઘડતર શું થાય? ઉભો થઈને વયો જાય તો શિલ્પકાર મૂર્તિ ઘડતો હોય એ પથ્થર ને ઉપર કેટલા કાંકણા પડતા હોય, કેના પડતા હોય, એ પથ્થર કેટલું સહન કરે છે. પછી પૂજનીય થાય છે, એની પ્રતિષ્ઠા કરે ત્યારે એ વંદનીય અને પૂજનીય થાય છે. આમનો રસ્તામાં પડેલો પથ્થર કઈ પૂજાય છે? પણ એને યોગ્ય આકાર આપે, મૂર્ત સ્વરૂપ આપે અને પછી એ મૂર્ત સ્વરૂપમાં એની પ્રતિષ્ઠા કરે ત્યારે પૂજનીય થાય છે. એમ જ્યાં સુધી સ્વભાવ ઉપર ટચકા નહીં પડે, સ્વભાવ ઘસશે નહીં, ત્યાં સુધી આપણું ઘડતર કેવી રીતે થશે? કે મોટા સદપુરુષો શું કરે છે? આપણું ઘડતર કરે છે. એમાં જો ટકી જાય તો ઘડતર થાય, નહીં તો ઘડતર ન થાય. કે જેને કોઈ કઈ કહી જ ન શકતું હોય, આવો સ્વભાવ હોય તો એનું ઘડતર થાય જ નહીં આખી જિંદગી. એવા સરળ રહેવું મહારાજ કે કોઈ બે વ્યક્તિ આપણને ટોકે, એ ભગવાનના સાધુ હોય કે હરિભક્ત હોય, કદાચ ટોકે ને તો આપણે આપણા મોટા ભાગ્ય માનવા કે મને સ્વભાવ ઉપર વાત કરી, નહીં તો મને ખબર જ ન પડે કે મારો આવો સ્વભાવ છે. કે ને સ્વભાવ ઘસાય તો બહુ આકરું પડે જીવને. સૌથી આકરામાં આકરું શું છે? સ્વભાવ ઘસાય. સ્વભાવ ઉપર બે જણ વાત કરે એ એટલે જેને કોઈ કહેનાર ન હોય અને જે કોઈનું માને સાંભળે નહીં અથવા તો કોઈની વાતને અમલમાં મૂકે નહીં અને એમ સમજે કે હું જે કરું છું એ બરાબર છે, આવી પ્રકૃતિ હોય, આવા સ્વભાવ હોય તો એ અક્ષરધામમાં કેવી રીતે પહોંચે? જેને કોઈ કહી જ ન શકતું હોય, જે અહંકાર લઈને સ્પર્ધા હોય. એટલે મૂળ તકલીફ અહીંયા છે કે એ કહેવાય નહીં અને સ્વભાવ પર વાત ન થઈ શકે. એટલે સ્વભાવ ઘસાય તો જ આપણું ઘડતર થાય, પણ એ સિવાય ઘડતર થાય નહીં. એટલે મોટા મોટા હોય આવા એને જલ્દી કોઈ કહી શકે નહીં. એટલે એને ક્યારે આત્મનિષ્ઠા છે દ્રઢ થતી નથી. એટલે આપણે એવો સરળ સ્વભાવ રાખવો કે જેથી કરીને આપણને કોઈ બે શબ્દ કહે, આપણને આપણા સ્વભાવ પર ટોકે તો ઘડતર થશે, નહીંતર ઘડતર ક્યારેય નહીં થાય. ગમે એટલી કથા નહીં સાંભળી હોય, ગમે એટલું દંડવત કરીએ, માળા કરીએ, એનાથી કઈ સ્વભાવ ઘસાવાના નથી, ઘસાવાના. સ્વભાવ તો કથા વાર્તા સાંભળશો, હરિભક્તના ભીડામાં રહેશો તો સ્વભાવ ઘસાશે, આમ નામ ઘસાશે નહીં. એટલે આત્મનિરીક્ષણ કરવું એ ખૂબ જ જરૂરી છે અને આત્મનિરીક્ષણ કરશું તો જ આ આધ્યાત્મિક માર્ગે ચાલવાનું આપણને બળ મળશે. એટલે આત્મનિરીક્ષણ એટલે શું? પોતે પોતાની જાતને ઓળખવી, જોવી. મારામાં કેટલા દોષ છે? કામ, ક્રોધ, લોભ, મોહ, રાગ, દ્વેષ, તિરસ્કાર આદિ કેટલા દોષો છે એ અંતરદ્રષ્ટિ કરી અને જોયા કરે. એ સાચું આત્મનિરીક્ષણ છે. જે આત્મનિરીક્ષણ કરે છે એને જ આત્મનિષ્ઠા દ્રઢ થાય છે. બાકી તો આખી જિંદગી દ્રઢ થવાની જ નહીં. કશે એમ ઘરે બેઠા બેઠા એમ કઈ આત્મનિષ્ઠા દ્રઢ નહીં થાય. આનો અભ્યાસ કરવો પડે. અભ્યાસ કરીએ તો બધું થાય. જ્યાં સુધી અભ્યાસ ન કરીએ તો કઈ ન થાય. અભ્યાસ, આત્મનિષ્ઠાનો અભ્યાસ એ ખૂબ જરૂરી છે.
કેમ કે મનમાં કેટલા સંકલ્પ અને તરંગો ઉઠતા હોય. તરંગે એની સામે દ્રષ્ટિ જ ન કરીએ તો આપણને દેખાય નહીં. પણ જો અંતરમાં ભગવાનની મૂર્તિ ધારી અને ભગવાનનું ભજન કરીએ અને અંતરદ્રષ્ટિ કરીએ તો ખબર પડે કે આપણામાં કેટલા દોષો છે. એ સિવાય ક્યારેય ખબર પડતી નથી. એટલે આત્મનિરીક્ષણ કર્યા વિના માણસમાં ઘણી મોટી ખામીઓ રહી જાય છે. પણ જો દિન પ્રતિદિન સતત આત્મનિરીક્ષણ કરતો હોય, પોતાને બ્રહ્મરૂપ સમજી અને ભજન કરતો હોય તો દોષો દેખાય, અને દોષો દેખાય તો આપણે એને ટાળવાનો પ્રયત્ન કરીએ. પણ દોષો જ ન દેખાય, મારામાં ખામી જ નથી, હું સંપૂર્ણ છું, આવું સમજે, એને ક્યારેય આત્મનિષ્ઠા દ્રઢ થાય. એટલે દરરોજ આત્મનિરીક્ષણ કરવું એ જરૂરી છે. આ એક સદગુણ જો માણસમાં ન હોય તો બીજા ગમે એટલા જગતના ગુણો હશે, આત્મનિષ્ઠાનો એક ગુણ નહીં હોય અને બીજા હજારો ગુણો હશે તોય એ બધા કેવા થઈ જશે? વ્યર્થ થઈ જશે. બધા ગુણો વ્યર્થ થઈ જશે. એટલે શાસ્ત્રો અને સત્પુરુષો છે એ આ આત્મનિરીક્ષણની આવશ્યકતા બતાવે છે. મહારાજે વચનામૃતમાં પણ જો ઘણી જગ્યાએ આત્મનિષ્ઠા દ્રઢ કરવાની વાતો કરી છે. પ્રથમના 20મા વચનામૃતમાં મહારાજે કીધું અજ્ઞાનીમાં અતિશય અજ્ઞાની કોણ છે? અજ્ઞાનીમાં અતિશય અજ્ઞાની કોણ છે? મહારાજે શું કીધું? આ દેહમાં રહેનારો જે જીવ છે, રૂપને જોવે છે, રૂપને જોવે છે, બાળ યૌવન અને વૃદ્ધપણાને જોવે છે, આવા અનંત પદાર્થને જોવે છે, પણ પોતે પોતાને જોતો નથી. અને કેવળ બાહ્ય દ્રષ્ટિએ કરી અને પદાર્થને જોયા કરે છે, પણ પોતે પોતાને જોતો નથી. તે જ અજ્ઞાનીમાં અતિશય અજ્ઞાની છે. પોતે પોતાના સુખને ભોગવતો નથી ને પોતે પોતાના રૂપને જાણતો નથી. એ જ સર્વ અજ્ઞાનીમાં અતિશય અજ્ઞાની છે. એ જ ઘેલામાં અતિશય ઘેલો છે. એ જ મૂર્ખમાં અતિશય મૂર્ખ છે ને એ જ સર્વ નીચમાં અતિશય નીચ છે. મહારાજે કીધું આત્મનિષ્ઠા, આત્મનિરીક્ષણ કેટલું જરૂરી છે જીવનમાં. નહીંતર આ ચાર પદવી આપી દીધી, જે રૂપ તો આખું જગત વર્તે છે. પણ આત્મનિષ્ઠા દ્રઢ થશે તો સદગુણ અટકશે, નહીંતર અટકશે નહીં. દેહાભિમાન હશે તો શું મોટા સત્પુરુષનું અપમાન થઈ જશે, છે ને? આત્મનિષ્ઠા હોય તો અપમાન જેવું લાગે કઈ? બ્રહ્મચારીને આત્મનિષ્ઠા હતી તો મહારાજે વગર વાક્યાને કાઢી મૂક્યા તોય અવગુણ લીધો ન લીધો? એને ખબર છે આપણે તો આત્મા છીએ ને ભગવાન જે કાંઈ કરે છે એ આપણા આત્માના કલ્યાણ માટે કરે છે. જે કહે છે એ આત્મ કલ્યાણ માટે છે. મોટા સત્પુરુષ મને વડે છે તો મારા સારા માટે છે, એમનો ગુણ ગ્રહણ કરે. ત્યારે આત્મનિષ્ઠા હોય તો ગુણ ગ્રહણ કરે. દેહાભિમાન હોય એ શું ગુણ ગ્રહણ કરવાનું છે ને? દેહાભિમાન હોય એને ગુણ જલ્દી આવે નહીં ને ગ્રહણ કરી શકે નહીં. આત્મનિષ્ઠા એટલે જરૂરી છે કે કોઈ કદાચ આપણા સ્વભાવ પર ટોકે, બે વાત કરે તો એ પોતાના જીવના કલ્યાણને અર્થે માને. પ્રથમના 38મા વચનામૃતમાં મહારાજ કે જે સત્સંગી હોય તેને જ્યાંથી પોતાને સત્સંગ થયો ત્યાંથી પોતાના મનનો તપાસ કરવો કે પ્રથમના વર્ષમાં મારું મન આવું હતું, પછી આવું હતું, આટલી ભગવાનની વાસના હતી, આટલી જગતની વાસના હતી. એવો વર્ષો વર્ષનો સરવાળો વિચાર્યા કરવો ને એનું નામું માંડવું. આપણે તો એક જ નામું માંડીએ, આપણને એક જ નામું આવડે છે, બીજા તો આવડતા નથી નામો માંડતા, છે ને? પૈસાનું નામું ફટાફટ માંડી દઈએ, એમાં કોઈ જગ્યાએ ચૂક ન પડવા દઈએ, છે ને? એમાં ઉધાર જમા હોય એમાં કઈ ચૂક ન પડે. પણ આમાં આત્મકલ્યાણ માટે કઈ વિચારતા જ નથી આપણે. એટલે આવી રીતે આત્મકલ્યાણ, આત્મનિરીક્ષણ છે એ ખૂબ જરૂરી છે. એટલે આત્મનિરીક્ષણથી શું થાય છે? એના સુખ અને માયિક સુખ અને દુઃખ તે ખોટા થઈ જાય છે. પછી
એકવાર આત્મનિષ્ઠાની દ્રઢતા થઈ ગઈ પછી તો એ માહિક સુખ દુઃખ કઈ લાગતા નથી. નરસિંહ મહેતાની જેમ ઘરના ધામમાં ગયા તો શું કીધું? બોલું થયું માંગીએ જંજાળ સુખે ભરસો શ્રી ગોપાલ. નહીંતર તો 70 વર્ષે પરણવાની યાદ આપે છે છાપામાં કે ભાઈ યોગ્ય કન્યા હોય તો મુહૂર્તિયા માટે કહેજો. આ ફલાણો મોબાઈલ નંબર ને ફલાણો આ વિચાર કરો. 70 વર્ષે શું હોય છે? દેહ લચી ગયો હોય, ચામડી બધી ચીમાઈ ગઈ હોય તો એ તૃષ્ણા જાય છે જીવમાંથી? નથી મળતી. એટલે આત્મનિષ્ઠા હશે તો આ માહિક સુખ અને દુઃખ ખોટા થઈ જશે. વિશેષમાં આપણે આવતીકાલે લઈશું. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રી પ્રેમ શ્રી રામ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મકં વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે સદાનંદ સ્વામી મહારાજની જય. સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામિનારાયણ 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 નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી લક્ષ્મી નારાયણ દેવની, શ્રી નર નારાયણ દેવની જય. શ્રી હરે કૃષ્ણ મહારાજ, શ્રી વિઘ્ન વિનાયક દેવની જય. શ્રી કષ્ટભંજન દેવની 500 પરમહંસની જય. મોબાઈલ